હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું પરફેક્ટ માપ સાથે સોફ્ટ એવી સુખડી બનાવીશું જે મોઢામાં મૂકતા જ ઓગળી જાય। હોળી ગામના જે જૈન મંદિરોમાં પ્રસાદમાં આપવામાં આવે છે તેવી આપણે સુખડી બનાવીશું। આ સુખડી તમે પરફેક્ટ માપ સાથે બનાવશો તો તમારી સુખડી પણ આટલી સરસ સોફ્ટ અને મોંમાં મૂકતા ઓગળી જાય તેવી બનશે। સુખડી બનાવવા માટે મેં અહીં 2 કપ લોટ લીધેલો છે। મેં અહીં ઘઉંનો લોટ જાડો પણ નહીં અને ઝીણો પણ નહીં તેવો લીધેલો છે। જો તમારે ઝીણો લોટ લેવો હોય તો તમે તે પણ લઈ શકો છો। તેની સામે અહીં આપણે 1 કપ જેટલો ગોળ લઈશું। ગોળ મેં અહીં કોલ્હાપુરી ગોળ લીધેલો છે। જો તમને ઓછી ગળી પસંદ હોય તો તમે 1-2 ચમચી ઓછી પણ કરી શકો છો। સાથે અહીં 1 કપ ઘી લેશું। ઘી મેં અહીં ગરમ કર્યા વગરનું જ લીધેલું છે। હવે આપણે સુખડી તૈયાર કરીશું। સૌપ્રથમ મેં અહીં એક જાડા તળિયાવાળું વાસણ લીધેલું છે, તેમાં આપણે ઘી એડ કરીશું। ઘી થોડું ગરમ થાય ત્યાર પછી તેમાં આપણે લોટ એડ કરીશું। ગેસની ફ્લેમ અહીં આપણે મીડિયમ જ રાખીશું જેથી આપણી સુખડી એકદમ સરસ તૈયાર થાય। અહીં આપણું ઘી એકદમ મેલ્ટ થઈ ગયું છે। આપણે થોડો થોડો લોટ એડ કરતા જઈશું। આ સુખડી ખૂબ જ ઝડપથી તૈયાર થઈ જાય છે, જરા પણ વાર લાગતી નથી। જો તમારે આમાં ઘી થોડું ઓછું લેવું હોય તો 1-2 ચમચી ઓછું પણ લઈ શકો છો। પણ જો તમારે સોફ્ટ સુખડી તૈયાર કરવી હોય તો આ પ્રમાણ એકદમ માપસર છે। 2 કપ લોટ, 1 કપ ગોળ અને 1 કપ ઘી લેવાનું છે। અહીં ઘી અને લોટ એકદમ સરસ મિક્સ થઈ ગયો છે। આપણે ધીમી આંચ ઉપર સતત તેને ચલાવતા રહીશું। તમારે જ્યારે પણ સુખડી તૈયાર કરો ત્યારે જાડા તળિયાવાળું વાસણ લેવાનું અને સતત ચલાવતા રહેવાનું જેથી તળિયે ચોંટી ન જાય। એકદમ સરસ બ્રાઉન થાય ત્યાં સુધી આપણે શેકી લઈશું। અહીં આપણો લોટ થોડો થોડો શેકાવા આવ્યો છે। આપણે તેને એકદમ બ્રાઉન થાય ત્યાં સુધી શેકી લઈશું। આ સુખડી બનાવતા જરા પણ વાર લાગતી નથી, ખૂબ જ ઝડપથી તૈયાર થાય છે। તો તમે આ સુખડી એક વખત જરૂરથી ટ્રાય કરશો। આ પહેલાં ચેનલ પર મેં ઘણી બધી સ્વીટની રેસીપી આપેલી છે, તેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપીશ, તેમાંથી તમે જોઈ શકો છો। અને જો તમને આ મારી સુખડીની રેસીપી પસંદ પડે તો તેને તમે લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા। આ રીતે સતત તેને ચલાવતા રહીશું અને લોટને આપણે ઘી છૂટું પડે ત્યાં સુધી શેકી લઈશું। તમે જોઈ શકો છો આપણો આ સુખડી માટેનો લોટ એકદમ સરસ શેકાઈને તૈયાર થઈ ગયો છે। અહીં આપણું ઘી પણ છૂટું પડી ગયું છે। આ સ્ટેજ ઉપર આપણે અહીં ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને 3 થી 4 મિનિટ માટે લોટને ઠંડો કરીશું અને ત્યારબાદ તેમાં ગોળ એડ કરીશું। જો ગરમ ગરમ લોટમાં ગોળ એડ કરશો તો તમારી આ સુખડી ચવળ તૈયાર થશે અથવા તો કડક તૈયાર થશે। એટલે જ્યારે પણ તમે સુખડી તૈયાર કરો તો ગેસની ફ્લેમ બંધ કરી અને લોટ 3 થી 4 મિનિટ માટે ઠંડો થાય ત્યાર પછી તમારે તેમાં ગોળ ઉમેરવાનો। આપણે આ મિશ્રણને ઠંડુ કરીશું। અહીં આપણે હવે ગોળ એડ કરીશું। એકદમ સરખી રીતે મિક્સ કરીશું। આપણે આ સુખડીમાં 1/2 ચમચી જેટલી સૂંઠ એડ કરીશું। સૂંઠની જગ્યાએ તમે ઇલાયચી પાવડર પણ એડ કરી શકો છો અને જો તમને બંનેમાંથી કંઈ પણ પસંદ ન હોય તો તમે તેને સ્કીપ કરી શકો છો।
હવે આ મિશ્રણને આપણે એક પ્લેટમાં લઈ લઈશું. આ રીતે તેને પ્રેસ કરીશું અને સરખી રીતે ફેલાવી દઈશું. મેં પ્લેટને પહેલેથી જ ઘીથી ગ્રીસ કરી દીધેલું. એક વાટકીની મદદથી આ રીતે ફેલાવી દઈશું. મેં વાટકીને ઘીથી ગ્રીસ કરી દીધેલી. અહીં મેં સુખડી માટેનું મિશ્રણ એકદમ સરસ સ્પ્રેડ કરી દીધેલું છે. આપણે હવે આ સુખડી થોડી થોડી ગરમ હોય ત્યારે તેમાં આપણે કટ લગાવીશું અને તેને થોડી વાર માટે ઠંડી કરી લઈશું. અહીં આપણી સુખડી બનીને એકદમ તૈયાર થઈ ગઈ છે. આપણી આ સુખડી એકદમ સરસ સોફ્ટ તૈયાર થઈ છે. તમે આ સુખડીની રેસીપી એક વખત જરૂરથી ટ્રાય કરશો. રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો તૈયાર છે આપણી જે મહુડીના મંદિરમાં જે પ્રસાદમાં આપવામાં આવે છે તેવી સુખડી.